તો દોસ્તો સૌથી પહેલા તમે આ સાઉન્ડ ઇફેક્ટ છે ને કે તમે સાંભળો. 有人，તો દોસ્તો હવે આ સાઉન્ડ ઇફેક્ટ ને છે કે તમે સાંભળ્યા. હવે આ સાઉન્ડ ઇફેક્ટ છે એ તમારે છે ને કે વિડીયોમાં ઉપયોગ કરવા માટે છે ને કે તમારે આ સાઉન્ડ ઇફેક્ટ ને કે ડાઉનલોડ કરવા છે. તો દોસ્તો આવડો છે ને કે ખાસ છે ને કે તમારે પહેલેથી લઈને કે છેલ્લે સુધી કે પૂરો જોવાનો છે. તો આવડમાં હું તમને આગળ એ જ શીખવાડવાનો છું કે તમારે આ બધા સાઉન્ડ ઇફેક્ટ ને કે તમારા વિડીયોમાં કે ઉપયોગ કરવા માટે ડાઉનલોડ કરવો હોય ને તો તમે છે ને કે આસાન તરીકેથી કરી શકો છો, ઠીક છે. પરંતુ આ સાઉન્ડ ઇફેક્ટ ને કે ક્યાંથી ડાઉનલોડ કરવાના છે એ બધું જાણવા માટે કે તમારે કે આવડો ને કે છેલ્લે સુધી જોવો પડશે. તો દોસ્તો વિડીયો છે ને કે છેલ્લે સુધી જરૂર જોઈજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી એક લાઈક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ સેમ જરૂરથી મળતા રહેશે. તો દોસ્તો વિડીયો છે ને કે કન્ટિન્યુ રાખજો. હું તમને છે ને કે આવડ્યોમાં કે આગળ છે ને કે બધી પ્રોસેસ શીખવાડું છું કે આ સાઉન્ડ ઇફેક્ટ છે કે તમે ક્યાંથી ડાઉનલોડ કરી શકો છો એ પણ આસાન તરીકેથી. તો દોસ્તો વિડીયો છે ને કે કન્ટિન્યુ રાખો. દોસ્તો વિડીયો છે ને કે આપણે જાજો લાંબો નથી કરવાના. હું તમને છે કે 2 થી 5 મિનિટમાં તે શીખવાડી દઉં છું કે તમારે છે કે આ બધા છે કે સાઉન્ડ ઇફેક્ટ અથવા તો આનાથી કોઈ પણ બીજા પણ તમારે સાઉન્ડ ઇફેક્ટ ડાઉનલોડ કરવો હોય તો તમે છે કે એ જગ્યાએ કે ડાઉનલોડ કરી શકો છો, ઠીક છે. એ બધી પ્રોસેસ હું તમને આગળ શીખવાડવાનો છું. તો ચાલો દોસ્તો હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું, ઠીક છે. તો ચાલો વિડીયોને શરૂ કરવી. દોસ્તો ફની સાઉન્ડ ઇફેક્ટ ડાઉનલોડ કરવા માટે તમારે છે ને કે સિમ્પલ તમારું ક્રોમ બ્રાઉઝર હોય છે ને એને તમારે ઓપન કરવાનું છે. હવે આમાંથી છે કે કઈ રીતે છે કે તમે ડાઉનલોડ કરી શકો છો એ આપણે શીખીએ, ઠીક છે. તો સૌથી પહેલા છે કે તમારે સર્ચ કરવાનું રહેશે કે સિમ્પલી તમારે કે આ વસ્તુ સર્ચ કરવાની છે કે ફની સાઉન્ડ ઇફેક્ટ ડાઉનલોડ. ખાલી તમારે આટલી સર્ચ કરી દેવાની છે, ઠીક છે. ફની સાઉન્ડ ઇફેક્ટ ડાઉનલોડ કરીને સર્ચ કરીએ. આમાં તમે જેવું સર્ચ કરો છો ને તમારી સામે છે ને ઘણી બધી વેબસાઇટ આવી જાય છે, ઠીક છે. તમે જોઈ શકો છો તમારી સામે કે પિક્સાબે કરીને આવી જાય છે, પછી જો તો મિક્સ કિટ આવી જાય છે. તો તમારે સિમ્પલી જે આપણે છે કે કોપીરાઇટ ન આવે અને 5 થી 10 સેકન્ડમાં છે ને કે તમે ક્લિક કરો એવું તે થઈ જાય તમારે ડાઉનલોડ. એ છે ને કે હું તમને બતાવું, ઠીક છે. તો તમારે સિમ્પલી જે ઉપર તમને દેખાય છે કે પિક્સાબે કરીને, તો તમારે આની ઉપર તે ક્લિક કરવાનું છે. આપણે એની ઉપર ક્લિક કરીએ છીએ. જેવું એની ઉપર ક્લિક કરીએ ને તમારી સામે આ રીતનું આખું ઇન્ટરફેસ આવશે. પછી તમે જુઓ તો તમને છે ને ક્યાંક સાઉન્ડ ઇફેક્ટ બધા જોવા મળતા હશે, ઠીક છે. હવે આપણે એકાદું પ્લે કરીને જોઈએ તો, અથવા તો તમારે છે કાંઈ સર્ચ કરવું હોય તો પણ તમે કરી શકો છો. અહીં તમે જોવો છો તમને સર્ચનો બટન પણ દેખાય છે. તો આ તમે ખાલી લખો કે ફની સાઉન્ડ કરીને, અથવા તો કે લાફિંગ તમારા વિડીયો માટે તમારે સાઉન્ડ ઇફેક્ટ હોય તો પણ તમે કરી શકો છો, અથવા તો જેવા પણ તમારે જોઈએ એવા તમે કરી શકો છો. તમારે સિમ્પલી આથી છે કે પ્લે કરીને પણ જોવો હોય તો તમે અહીંથી પ્લે કરીને પણ જોઈ શકો છો. જોઈ શકો છો. જોઈ શકો છો. જો આ બધા છે ને કે સાઉન્ડ ઇફેક્ટ તમને જોવા મળે છે, ઠીક છે. આ ડાઉનલોડ કરવા માટે સિમ્પલી કે તમને આ ડાઉનલોડનો ઓપ્શન દેખાય છે, તમે જોશો તો આવડો ઓપ્શન તમારે સિમ્પલી કે આની ઉપર ક્લિક કરવાનું છે આ રીતે. હવે એવું જેવું તમે એની ઉપર ક્લિક કરો એટલે તમારે છે ને કે થોડી પ્રોસેસ લેશે. તમે જોઈ શકો છો કે આ રીતની આ રીતનું તમારી સામે જોવા મળે છે, ઠીક છે. તમે જોઈ શકો છો સીધું તે તમે જોઈ શકો છો કે ડાઉનલોડ થવા લાગ્યું, ઠીક છે. જેવું તે તમે આની ઉપર ક્લિક કરો છો કે સીધું ડાઉનલોડ થવા લાગ્યું, ઠીક છે. આ થઈ ગઈ કે એક વેબસાઇટ, ઠીક છે. હું તમને બીજી પણ દેખાડું સાથે સાથે કે તમારે એમાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો. તો નીચે જુઓ તો એક મિક્સ કિટ કરીને તમને એક વેબસાઇટ જોવા મળે છે. તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કે થોડું નેટ સ્લો ચાલે છે એટલા માટે થોડું છે ને ધીમે ચાલે છે. તો તમે જુઓ તો તમારી સામે છે કે આ રીતનું બધાય સાઉન્ડ ઇફેક્ટ આવી ગયા, ઠીક છે. તમે જોઈ શકો છો કાર્ટૂન કોઈ વિશ્વ કરીને તમારે પ્લે કરવું હોય તો તમે આ રીતે પ્લે કરીને પણ જોઈ શકો છો. પછી બીજું જોવો તો આ રીતના બધા છે કે તમારે સાઉન્ડ ઇફેક્ટને કે ડાઉનલોડ કરવો હોય તો તમે છે કે તમારે પણ સિમ્પલી તમને જે ડાઉનલોડનો ઓપ્શન દેખાય છે અહીંયા ઘણા તમે જોઈ શકો છો. એની ઉપર ક્લિક કરીને કે સિમ્પલી અહીંથી તમે ડાઉનલોડ કરી શકો છો. અથવા તો તમારે છે અહીંથી તમારે છે કે તમારી રીતે
જેવો પણ સર્ચ કરીને લખીએ ફની છે, સેડ છે, અથવા તો એંગ્રી છે, અથવા તો કેવો પણ તમારે જોઈએ એવા છે કે તમે અહીંથી ડાઉનલોડ કરી શકો છો. તો દોસ્તો આ રીતે કે તમારે યુટ્યુબ વિડીયો માટે કે તમારે ફની સાઉન્ડ ઇફેક્ટને કે ડાઉનલોડ કરવા હોય તો તમે આ રીતે કરી શકો છો. તો દોસ્તો જોયું તમે, તમારે પણ આ રીતે કે તમારે યુટ્યુબ વિડીયોમાં કે ઉપયોગ કરવા માટે કે સાઉન્ડ ઇફેક્ટને કે તમે આ જગ્યાએથી ડાઉનલોડ કરી શકો છો. મેં તમને કે બધી પ્રોસેસ કે આગળ શીખવાડી દીધી. તો આઈ હોપ કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી એક લાઈક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ સેમ સૌથી મળતા રહેશે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. ઓકે, બાય બાય.